बनासकांठा थी महत्वना समाचार प्राप्त मरती माहिती अनुसार बनासकांठा जिला में बनासकांठा ने दरागू जी है। जी हाँ, आपने जणावी दी के बनासकांठा थी जे रीते समाचार प्राप्त थई रह्या छे, बनासकांठा जिला में भूकंप नो आंचको आव्यो छे। आगे वधु माहिती आपवा माटे अमारी साथे अमारा संवाददाता बनासकांठा थी जोडाई चुक्या छे अशोक ગુણાવાસિયા। जी अशोक, जणावशो के हाल भूकंप ना आंचका अनुभवाई रह्या छे, शुं कहेवुं छे आप? जी बात करवामां आवे बनासकांठा जिल्लानी, तो बनासकांठा जिल्लामां 7:48 धरा छूटતા ઘરમાં રહેલા લોકો અને નાના બાળકો ડરી જતા ઘરની બહાર દોડી આવ્યા હતા, અને ત્યાં રૂમના અંદર જોઈએ તો લાઇટ પંખા એ બધું ભૂકંપ આવતા જ ધુજવા લાગેલું હતું। લોકો હાલ તો ભૂકંપના લીધે ભયભીત થયેલા છે, પણ સદનસીબે કોઈ જાનહાનિની નોંધાયેલી નથી। અને આ ભૂકંપનો આંચકો લગભગ 2.4 નો હતો અને એનું એપિસેન્ટર અમીગઢ તાલુકાનું ઇકબાલગઢ ગામે જ નોંધાયું હતું। જી, હાલની પરિસ્થિતિ ત્યાંની શું છે? હાલની પરિસ્થિતિ જોતા તો લોકો હાલ તો રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે આ આંચકો એટલો તીવ્ર દબાવ નતો, પણ હા જોઈએ તો લોકોમાં ક્યાંક ને ક્યાંક એવો ભયનો માહોલ જોવા મળ્યો કે જો હાલ કદાચ ઘરની અંદર જઈએ અને બીજો ભૂકંપનો આંચકો આવીએ તો શું કરવું। જી અશોક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર। તો આપને જણાવી દઈએ કે તમારા સંવાદદાતાએ સમગ્ર માહિતી આપી, બનાસકાંઠા જિલ્લામાં જે ધરાધ્રુજી છે ઇકબાલગઢમાં 7:48 ભૂકંપનો આંચકો અનુભવવામાં આવી રહ્યો છે। તો ભૂકંપના આંચકાથી લોકો ઘરની બહાર દોડી આવ્યા, 2.4 તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે। તો પાલનપુર 12 કિલોમીટર દૂર ઇકબાલગઢ એપી સેન્ટર તેનું નોંધાયું છે।